માટે આપણે બ્લોગ કેવી રીતના બનાવવો એ આજે આપણે જોવાના છીએ. તો સૌથી પહેલા બ્લોગ બનાવવા માટે નામની જરૂર પડશે. તો આપણે નામ શું રાખીશું? તો અહીંયા મેં એક નામ વિચારેલું છે, વાયરલ વાલા ન્યૂઝ. અને એ નામ વિચાર્યા પછી મેં ગૂગલમાં સર્ચ કર્યું કે વાયરલ વાલા ન્યૂઝ.com, એટલે એના પર કોઈ વેબસાઇટ બનેલી છે કે નહીં. આ પહેલી વસ્તુ તમારે ચેક કરવાની કે એના પર કોઈ આ નામ ઉપર કોઈ વેબસાઇટ બનાવેલી છે કે નહીં. અને બીજું કે તમે જે નામ વિચારો છો એ ગૂગલ ઉપર એન્ટર કરીને જોવાનું કે એ નામ બીજા કોઈએ લીધેલું છે કે નહીં. તો અહીંયા મેં લખ્યું વાયરલ વાલા ન્યૂઝ, એટલે પછી મને ખબર પડી કે અહીંયા ઉપર જોવાનું આ વેબસાઇટનું જે નામ જે છે ઇન્ડિયા અહીંયા, અને આ વેબસાઇટ આપેલી હોય તો અહીંયા જોવાનું વાયરલ વાલા ન્યૂઝ.com કોઈ પણ જગ્યાએ છે તો કે નથી. એનો મતલબ એવો થયો કે આપણે આ નામ ઉપરથી વેબસાઇટનું ડોમેન લેવું હોય તો આપણે લઈ શકીએ. અને બીજું કે આપણે બ્લોગ બનાવવો છે એના માટે આપણે નામ રાખવાનું છે, તો આપણે નામ અહીંયા મળી ગયું છે. હવે આપણે જઈશું ગૂગલ ઓપન કરીશું અને ગૂગલમાં બ્લોગર ઓપન કરીશું. બ્લોગરને ઓપન કરવા માટે અહીંયા બ્લોગર નામનું ઓપ્શન આપેલું છે, ત્યાં ક્લિક કરશું. એટલે બ્લોગર નામના ઓપ્શન પર જેવું આપણે ક્લિક કરશું એટલે આપણને અહીંયા ઓપ્શન આવશે ન્યૂ બ્લોગ કરીને. અહીંયા મેં એક બ્લોગ બનાવેલો છે, એ રનિંગમાં છે. અહીંયા હું ક્લિક કરીશ અને અહીંયા ન્યૂ બ્લોગ આવશે મારે, તો અહીંયા હું ન્યૂ બ્લોગ પર ક્લિક કરીશ. તમારે સૌથી પહેલી વખત બનાવતા હશો ત્યારે ડાયરેક્ટ ન્યૂ બ્લોગ આવશે, તો તમારે ત્યાં ન્યૂ બ્લોગ ઉપર જઈને ક્લિક કરવાનું છે. અહીંયા હું કરું છું ન્યૂ બ્લોગ ઉપર ક્લિક. હવે અહીંયા ટાઇટલ આપવાનું છે. આ ટાઇટલ શેનું છે તો કે આપણો જે યુઆરએલ જે બનશે અહીંયા આપણા ન્યૂઝ માટેનું મેઇન આપણા બ્લોગની યુઆરએલ, એના માટેનું અહીંયા ટાઇટલ આપવાનું છે. તો અહીંયા આપણે નામ શું વિચાર કરેલું કે નામ વિચાર કરેલું વાયરલ વાલા ન્યૂઝ. આ આપણું નામ હતું. તો આ નામ જે છે હું અહીંયા પેસ્ટ કરું છું. આ પેસ્ટ કર્યા પછી અહીંયા કોઈ પણ જાતની પ્રોબ્લેમ આવતી નથી. તો હવે હું નેક્સ્ટ કરું છું. તો એડ્રેસ શું રાખવું છે તો કે મારે એડ્રેસ પણ સેમ જ રાખવું છે. તો આ એડ્રેસ શું છે તો એડ્રેસ એ છે કે આપણે જે યુઆરએલ બનશે એ યુઆરએલ આ નામ ઉપરથી બનશે કે વાયરલ વાલા ન્યૂઝ.blogspot.com. હવે હું આમને સેવ કરું છું. સેવ કર્યા પછી આપણને આગળ જશે. હવે આપણો જે બ્લોગ છે એ તૈયાર થઈ ગયો છે. તો સૌથી પહેલા આપણે પેજ જે છે પેજ બનાવી લઈશું. હવે પેજ કેવી રીતના બનાવવા અને શેના પર બનાવવા, તો એના ઇન્સ્પિરેશન માટે હું જાઉં છું ગૂગલ ન્યૂઝ પર. કે અહીંયા તમે ગૂગલ ન્યૂઝ, હું અત્યારે ગૂગલ ન્યૂઝ પર જાઉં છું. તમારે બીજા કોઈ પણ ન્યૂઝ વેબસાઇટ પર જવું હોય તો તમે જઈ શકો છો. અહીંયાથી આપણે ખાલી ઇન્સ્પિરેશન લેવાનું છે. તો અહીંયા હું ગૂગલ ન્યૂઝ પર ગયો અને ગૂગલ ન્યૂઝને ઓપન કરીને હું જોઈશ કે મને જે પેજ બનાવવા માટેનો આઈડિયા નથી તો એ કયા ટાઈપના પેજ હું બનાવી શકું. એટલે કે પેજમાં આપણે મેઇન કેટેગરી રાખવાની છે. મેઇન કેટેગરીનો મતલબ શું છે કે આપણે જે ન્યૂઝ લખવાના છીએ અથવા તો ન્યૂઝ બનાવવાના છીએ એ ન્યૂઝ કયા સબ્જેક્ટ ઉપર બનાવવાના છીએ. તો અહીંયા મેં સબ્જેક્ટ ફિક્સ કરેલો છે મારા માઇન્ડથી કે મારે એન્ટરટેનમેન્ટ પર મારે ન્યૂઝ બનાવવાના છે. તો અહીંયા આવ્યું એન્ટરટેનમેન્ટ, તો ત્યાં હું ક્લિક કરીશ. જેવું હું એન્ટરટેનમેન્ટ પર ક્લિક કરીશ એટલે મને એન્ટરટેનમેન્ટ માટેના જેટલા પણ ન્યૂઝ હશે એ ન્યૂઝ અહીંયા બતાવવા લાગશે.